હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે ઘરે જ બટાકાની વેફર્સ બનાવશું, જેને બટાકાની કાતરી પણ કહે છે। તમે આને વધારે ક્વોન્ટિટીમાં બનાવીને પૂરા 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો। તો જોઈ લઈએ એ માટે શું કરવાનું છે। તો બટાકાની વેફર્સ બનાવવા માટે મેં આ રીતના 3 મોટી સાઇઝના બટાકા લઈ લીધા છે। તો હવે આપણે એની છાલ કાઢી લઈશું। અને બટાકાની વેફર બનાવવા માટે બટાકા આપણે હોળી પછી જે નવા આવે છે એ જ ખરીદવા જોઈએ। તો એમાં સ્ટાર્ચ ઓછો હોય છે, તો એનાથી આપણી વેફર પણ સફેદ બનશે। તો બધા જ બટાકાની હું આ રીતે છાલ કાઢી લઈશ। મેં બધા જ બટાકાની છાલ કાઢી લીધી છે અને એક તપેલીમાં પાણી પણ લઈ લીધું છે, જેમાં આપણે વેફર નાખશું। તો વેફર બનાવવા માટે આ રીતની એક જાળી આવે છે, એનાથી આપણે વેફર બનાવશું। તો આજે હું જાળીવાળી વેફર બનાવું છું। તો આપણે આ રીતે એક સીધો, એક આડો, ફરીથી એક સીધો, ફરીથી એક આડો, એ રીતે આપણે બટાકાને બંને બાજુથી ઘસવાનો છે। તો આપણી જાળીવાળી વેફર બનીને તૈયાર થઈ જશે। અને બટાકા જેટલી મોટી સાઇઝના હશે, વેફર એટલી જ મોટી સાઇઝની બનશે। તો બધી જ વેફર બનાવીને આપણે પાણીમાં નાખતા જશું। એક બટાકાની વેફર મેં બનાવી લીધી છે। તો હવે આ ભાગને આપણે કોઈ શાક બનાવવામાં વાપરી શકીએ છીએ। તો આ બધી જ વેફરને હવે આપણે પાણીમાં નાખતા જશું, જેથી એ કાળી ના પડી જાય। તમે ચાહો તો ડાયરેક્ટલી પાણીમાં જ વેફર બનાવી શકો છો। તો હવે બીજા 2 બટાકાની પણ હું આ રીતે વેફર બનાવી લઈશ। બધી જ વેફર બનાવીને મેં પાણીમાં નાખી દીધી હતી અને બીજા વાસણમાં મેં ચોખ્ખું પાણી લઈ લીધું છે। એમાં હવે વેફરને નાખીને આપણે સારી રીતે ધોઈ લઈશું। આ રીતે ચોખ્ખું પાણી લઈને આપણે 5 થી 6 વખત વેફરને ધોવાની છે। જેટલી વાર આપણે એને ધોઈશું એટલી જ આપણી વેફર સફેદ બનશે, કારણ કે એવું કરવાથી એમાંથી બધો જ સ્ટાર્ચ નીકળી જાય છે। તો હવે આને હું 5 થી 6 વખત ધોઈ લઈશ। તો તમે જોઈ શકો છો મેં વેફરને 5 થી 6 વખત સારી રીતે ધોઈ લીધી છે અને આ જે છેલ્લું પાણી છે એકદમ સાફ છે। તો હવે આપણે આને કૂક કરી લઈશું। મેં 1.5 લીટર જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું હતું। એમાં અડધી મોટી ચમચી જેટલું મીઠું નાખશું અને 1/8 ટીસ્પૂનથી પણ ઓછો મેં ફટકડીનો પાવડર લીધો છે, એ નાખી દઈશું। ફટકડીને મેં વાટીને પાવડર બનાવી લીધો હતો અને ફટકડી વધારે ના પડવી જોઈએ। તો હવે એક વખત આને આપણે મિક્સ કરી લઈશું ચમચાથી। ફટકડી યુઝ કરવાથી વેફર સફેદ બને છે। તો હવે જે વેફર આપણે પાણીમાં પલાળી રાખી હતી એ આમાં નાખતા જશું। પાણીમાં ઉભરો આવે પછી જ વેફર નાખવાની છે। તો બધી જ વેફર નાખીને આપણે એક વખત ચમચાથી હળવા હાથે મિક્સ કરી લેશું। વેફર આપણી તૂટવી ના જોઈએ। તો હવે આની ઉપર આપણે એક ઢાંકણું ઢાંકીને 2 થી 3 મિનિટ સુધી આને કૂક કરી લઈશું ફાસ્ટ ફ્લેમ પર। વેફરને મેં ફાસ્ટ ફ્લેમ પર 3 મિનિટ માટે કૂક કરી લીધી છે અને હળવા હાથે મેં વચ્ચે એક વખત વેફરને હલાવીને ઉપર નીચે કરી લીધી હતી। તો હવે આપણે એક વેફરને તોડીને ચેક પણ કરી લઈશું। જો ઇઝીલી તૂટી જાય મતલબ કે કૂક થઈ ગઈ છે। તો આને ચેક કરી લઈએ। આ ખૂબ જ ગરમ છે, સરસ તૂટી ગઈ છે, મતલબ આપણી વેફર કૂક થઈ ગઈ છે। તો હવે એને એક કાણાવાળા વાસણમાં કાઢી લઈશું અને પછી આપણે એક કોટનના કપડા પર એને છૂટી છૂટી સૂકવી લઈશું। તો તમે જોઈ શકો છો બધી જ વેફરને મેં એક કપડા પર ફેલાવી લીધી છે અને અલગ અલગ સૂકવવાની છે, એક પર એક નથી ફેલાવવાની। તો તમે આ પ્રોસેસ માટે કોઈની હેલ્પ પણ લઈ શકો છો। તો હવે આપણે આને ઘરમાં જ પંખા નીચે 3 કલાક સુધી સૂકવી લઈશું અને એ પછી એને તડકામાં સૂકવશું। ડાયરેક્ટ તડકામાં નથી સૂકવવાની। આપણી વેફર સારી રીતે સુકાઈ ગઈ છે। તો હું એક વેફરને તોડીને પણ બતાવું છું તમને। આ ઇઝીલી તૂટી જાય છે, મતલબ કે સારી રીતે સુકાઈ ગઈ છે। મેં આને 3 કલાક પંખા નીચે અને એ પછી તડકામાં સૂકવી દીધી હતી, કારણ કે પંખા નીચે આને 2 થી 3 દિવસ લાગી જાય છે સુકાવવામાં, તડકામાં ફાસ્ટ સુકાઈ જાય છે। તો હવે એને ફ્રાય કરીને પણ જોઈ લઈએ। તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે વેફર નાખી દઈશું અને સ્લો ફ્લેમ પર એને ફ્રાય કરી લઈશું। એ તરત જ ફ્રાય થઈ જાય છે। તો હવે એને કાઢી લઈશું। જુઓ કેટલી સફેદ વેફર બની છે। આ જ રીતે બીજી પણ થોડીક વેફરને ફ્રાય કરીને જોઈ લઈશું। ખૂબ જ સરસ વ્હાઈટ વેફર બનીને તૈયાર થઈ છે। આને પણ એક પ્લેટમાં કાઢી લઈશું। તો થોડીક વેફરને મેં ફ્રાય કરી લીધી છે। હવે એના ઉપર આપણે મસાલો ભભરાવશું। તો મેં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ચમચી જેટલું લાલ મરચું, 2 ચપટી સંચળ પાવડર અને 1 ચમચી જેટલી દળેલી ખાંડ, આ બધાને મિક્સ કરીને મસાલો બનાવ્યો છે। આ મસાલાથી વેફર ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો તમે આને 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો।
તો જ્યારે વેફર ગરમ હોય ત્યારે જ મસાલો ભભરાવો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.